તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ ને મારી એડ્યુસ્કી એકેડમીમાં હું તમારું સ્વાગત કરું છું. હવે ચેપ્ટર નંબર 13 આપણે ચાલે છે. એની અંદર દાખલા નંબર 13.2 નો આપણે દાખલા નંબર 3 જોવાનું છે મિત્રો. તો આ તમારો દાખલા નંબર 3 છે. હવે ધ્યાન આપો મિત્રો, એની અંદર રકમ એવી છે કે નીચેની માહિતી એક ગામના 200 કુટુંબોની છે. તો ભાઈ આ જે નીચેની માહિતી છે એક ગામના કેટલા 200 કુટુંબો, એટલે તમારી સિગ્મા એફઆઈ કેટલા આપેલા છે 200. આ શું છે, કેમ કે કુટુંબોની સંખ્યા એટલે કેટલી થઈ જાય, એની ટોટલ કરીએ તો 200 તમને અંદર આપેલી છે. તેમના ઘર ચલાવવા માટે કુલ માસિક ખર્ચનું આવૃત્તિ વિતરણ ધરાવે છે. તો આ તમારું શું છે, માસિક ખર્ચનું આવૃત્તિ વિતરણ તમને આ માહિતીમાં આપેલું છે કે ભાઈ 1000 થી 1500 એ મહિને 24 કુટુંબો છે, એ લોકો એટલામાં ઘર ચલાવી લે છે. બરોબર. તો આ ખર્ચનો આપણે શું શોધવાનું છે, બહુલક શોધવાનું છે, અને બીજું શું શોધવાનું છે, મધ્યક શોધવાનું છે. તો સૌપ્રથમ આપણે બહુલક થી સ્ટાર્ટ કરીએ મિત્રો. તો જુઓ, મેં તમને અગાઉ પણ કીધેલું હતું કે ભાઈ જેમ કોઈ સારા કાર્ય કરવા માટે લગ્નમાં પણ ગણેશ માંડવો કરવામાં આવે છે, તો અહીંયા તમારે શું કરવાનું, આ દાખલો ગણવા માટે આપણે એનું શું કરવાનું, માંડવો એટલે કે ભાઈ શું છે ભાઈ, તો એનું સૂત્ર, બરોબર, એનો પાયો મૂકવો પડે. ઇમારત ચણવી હોય તો શું કરવું પડે, પાયો મૂકવો પડે. તો સૂત્ર એક આપણો પાયો છે. ચલો આપણે સૂત્ર જોઈએ. તો બહુલકનું સૂત્ર થઈ જશે z l f1 f0 ભાગ્યા 2f1 f0 f2 ગુણ્યા h. આવું સૂત્ર થતું તો બહુલકનું. બરોબર છે મિત્રો. હવે ધ્યાન આપો, અહીંયા તમને આટલું આપેલું છે. તો સૌપ્રથમ તમારે એ જોવાનું કે સૌથી મોટામાં મોટી આવૃત્તિ કઈ છે. બરોબર ને, બહુલકના દાખલામાં સૌથી મોટામાં મોટી આવૃત્તિ હોય એને તમારો f1 ધારવાનો રહે. તો એ જોતા જોતા જઈએ તો 40 33 28 30 22 16 7. તો કે સાહેબ અહીંયા કઈ હશે, તો જુઓ 40 છે તમારી શું કહેવાશે મિત્રો, મોટામાં મોટી આવૃત્તિ. એટલે આ આપણે ધારી લઈએ f1. 1 પહેલા શું આવત કે સાહેબ 0, બરોબર. પછી કે ભાઈ 1 2 3, બરોબર, કે ભાઈ f2, બરોબર. આપણને 3 વસ્તુ મળી ગઈ, બરોબર. જે આ વચ્ચેના કૌંસની જે કિંમતો હતી એ મળી ગઈ. હવે તમારે h અને l શોધવાનો રહ્યો. હવે h અને l શોધવા માટે જો મિત્રો, આ બંને વચ્ચે તમારે શું ચેક કરવાનું, અંતરાલ, એટલે કે બંને વચ્ચે નો તફાવત ચેક કરવો હોય. અને જો એ સતત વર્ગ છે, 1500 1500 2000 2000 2500 2500, તો કે સાહેબ સતત વર્ગ છે, બરોબર. 1000 થી 1500 એટલે કેટલાનો ગેપ પડ્યો, 5. તો h બરાબર તમારા મિત્રો એ થઈ જશે 500, બરોબર ને. 1000 થી 1500, 500 નો ગેપ પડ્યો ને, એટલે તમારો h એટલે કે વર્ગ અંતરાલ થઈ ગયો 500. હવે મિત્રો ધ્યાન આપો, તમારે શું શોધવાનું છે, તો h મળી ગયો. હવે તમારે શું શોધવાનું, l. તો જો એ તમારે લખવાનું, બરોબર. જગ્યા નથી એટલે હું નીચે લખું છું, તમારે દાખલાની નીચે જ લખવાનું ચોપડામાં. તો એ લખું છું કે અહીં મહત્તમ આવૃત્તિ કેટલી છે, 40 હોવાથી મળતો વર્ગ કેટલો મળશે, વર્ગ. તો જો આની સામેનો વર્ગ એટલે આપણો બોક્સ બનાવી દઈએ. કેટલો વર્ગ મળે મિત્રો, તો વર્ગ મળી ગયો આપણો 1500 થી 2000. માટે હવે જો આટલો વર્ગ મળી ગયો તો તમારે બધી કિંમતો શું કરવાની, એ નીચે લખી નાખવાની, બરોબર, જેથી તમારો દાખલો થોડો વ્યવસ્થિત લાગે. તો જો એ લખું છું કે f1 બરાબર કેટલા મળ્યા મને, તો f1 મળી ગયા 40. f2 કેટલા મળ્યા મને મિત્રો, તો f2 મળી ગયા 33. f0 કેટલા મળ્યા મને, તો f0 મળી ગયા 24. h કેટલા મળ્યા મને, તો h મળી ગયા, જો બંનેનો વર્ગ અંતરાલ 500. અને કે સાહેબ l, તો l એટલે જે તમે વર્ગ ધારો છો, કે જે તમારી મહત્તમ આવૃત્તિ છે એનો વર્ગ હોય એની અધસીમા. એટલે કે અહીંયા 1500 તમારી અધસીમા છે. તો l બરાબર કેટલા થઈ જશે, 1500, બરોબર. હવે શું કરીશું, સૂત્રમાં કિંમત મૂકીએ. તો જો એ લખું છું, સૂત્રમાં કિંમત મૂકતા
તો મિત્રો સૂત્રમાં કિંમત મૂકીએ તો બરાબર L કેટલા છે મિત્રો 1500 વત્તા F1 F0 F1 કેટલા છે 40 માઈનસ F0 કેટલા છે જો તો મિત્રો F0 છે 24 ભાગ્યા અહીંયા શું થશે 2F1 F0 તો 2F1 કેટલા છે આપણા જોડે 40 માઈનસ F0 કેટલા છે આપણા જોડે 24 માઈનસ F2 કેટલા છે આપણા જોડે તો F2 છે આપણા જોડે 33 ગુણ્યા H કેટલા મળેલા આપણને 500 તો હવે મિત્રો આપણે શું કરીશું સાદું રૂપ આપીએ તો જુઓ એ થઈ જશે 1500 m ના m વત્તા 40 માંથી 24 જશે એટલે આવશે તમારો 16 જવાબ અને આ 500 છે એ ઉપર અંશમાં ગુણાવાના અંશ બરોબર ત્યારબાદ 40 તો 80 અને એમાંથી બાદ કેટલા થવાના તો જુઓ આ બંનેની માઈનસ માઈનસ છે એટલે બંનેનો સરવાળો પહેલા કરો એટલે કે બીજામાં ઉમેરાઈ જાય એટલે 24 એટલે કે ભાઈ 33 ને 4 37 27 એટલે કે ભાઈ આની અંદરથી બાદ થશે 57 ગુણ્યા 500 બરોબર હવે સોરી 500 તો આપણે ઓલરેડી અંદર લખી દીધા છે અહીંયા બરોબર અંશમાં ગુણાકારમાં જતા રહ્યા હવે આપણે આનું સાદું રૂપ આપીએ તો 1500 વત્તા બરોબર તો એ થઈ જશે જો આ બંનેનો ગુણાકાર કરીએ તો તમારો જવાબ આવશે 8000 કારણ કે 16 5 80 થાય પાછળ બે શૂન્ય ઉમેરી દઈએ ભાગ્યા અહીંયા તમારો જવાબ કેટલો આવશે તો કે સાહેબ 23 તો 8000 ભાગ્યા 23 કરીએ મિત્રો તો 8000 ભાગ્યા 23 કરશો તમે તમારા રફ કામની અંદર તો 1500 વત્તા 347 પોઈન્ટ કેટલો આવશે તો 347.82 જવાબ આવવાનો મિત્રો બરોબર ભાગાકાર કરવા માટે અહીંયા જગ્યા નથી તો હું તમને બતાવીશ કે ભાઈ 347.82 જવાબ આવશે તો શું કરવાનું આની અંદર તમારે એડ કરી દેવાનું કે ભાઈ સરવાળો કરવાનો તો ભાઈ 1500 વત્તા સરવાળો કરો એટલે 1500 ની અંદર 300 ઉમેરાય એટલે કેટલા થઈ જશે 1847.82 આનો અને આનો સરવાળો કરી દીધો મિત્રો તો એ z બરાબર કેટલા મળી જવાના તો 1847.82 તો એ લખવાનું કે અહીં મળતો માહિતી નો બહુલક 1847.82 થાય તો આમ મિત્રો તમારા જે આ દાખલાની અંદર તમને મળતો બહુલક છે 1847.82 થાય બરોબર આ બહુલકની અંદર કોઈ પણ ક્વેરી હોય તો તમે મને જણાવજો હવે આપણને અહીંયા બહુલક મળી ગયો છે હવે મેળવવાનું છે આપણે મધ્યક તો મધ્યક મેળવવા માટે તમારા બહુલકનો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ શકો અને નોટ ડાઉન કરવું હોય તો નોટ ડાઉન કરી શકો હવે આપણે મધ્યક જોઈશું તો હવે મિત્રો આપણે બહુલક જોયા બાદ અને બહુલક શોધ્યા બાદ આપણે અહીંયા મધ્યક શોધવાનો છે મધ્યક શોધવા માટે સૌથી સરળમાં સરળ રીત આપણી પદ વિચલનની રીતથી આપણે મધ્યક શોધીશું હવે ધ્યાન આપો મિત્રો એનું સૂત્ર લખી નાખું તમારી રીત વાપરીશું આપણે પદ વિચલનની રીત બરોબર એની અંદર સૂત્ર વાપરીશું તો x બાર બરાબર a વત્તા પ એટલે ui વાળી રીત પ એટલે ઇંગ્લિશ નો u કહેવાય મિત્રો એવું બીજી એબીસીડી માં જોવા જાવ તો પ એટલે ui વાળી રીત કહેવાય મિત્રો મેં તમને અગાઉ પણ કીધેલું સિગ્મા fi ગુણ્યા h એવું વિચારો બરોબર હવે ધ્યાન આપજો મિત્રો આપણે શું કરીશું આ જે રકમ છે એની અંદરથી આપણે એક પદ નીકાળીશું તો જો શું શોધવું પડે તો કે સાહેબ a ધારવો પડે એ ધારવા માટે તમારે મધ્ય કિંમત xi શોધવી પડે હવે ધ્યાન આપો મધ્ય કિંમત xi એટલે અધઃ સીમા વત્તા ઉર્ધ્વ સીમા ભાગ્યા 2 તો અધઃ સીમા વત્તા ઉર્ધ્વ સીમા ભાગ્યા 2 તો આ બંનેનો હું સરવાળો કરું તો તમારો જવાબ મળી જાય 2500 અને ભાગ્યા શું કરવા પડશે 2 તો ભાગ્યા હું 2 કરું મિત્રો તો મને મળી જશે 1250 બરોબર એ જ રીતે આ બંનેનો હું સરવાળો કરો તો
તો જો 2000 ને 1500 એટલે 3500 ભાગ્યા 2 કરશું તો આપણને મળી જશે 1750. તો જો મિત્રો અહીંયા તમને 500 એડ કરતા જવાનું છે. તો જો 1250 ની અંદર 500 એડ કરે તો 750, 750 ની અંદર 500 એડ કરશો તો 2250, 2250 ની અંદર 500 એડ કરશો તો 2750, 2750 ની અંદર 500 એડ કરશો તમે તો તમને મળશે 3250, 3250 ની અંદર 500 એડ કરશો તો 3750 મળશે, 3750 ની અંદર 500 એડ કરશો તો 4250 મળશે, 4250 ની અંદર 500 એડ કરતા જશો મિત્રો તો તમને મળી જશે 4750. તો આમ મિત્રો તમને અહીંયા 500 એડ કરતા મધ્ય કિંમત મળી ગઈ અને મધ્ય કિંમત બાદ તમારે જે એ ધારવાનું છે એ કે ધારવાનું તો એક્ઝેક્ટ વચ્ચેની સંખ્યા ધારવાની. તો જો 1 2 3 4 5 6 7 8. તો કે સાહેબ અહીંયા તો એકી નહીં બેકી સંખ્યા છે તો કઈ સંખ્યા તમે ધારશો? તો જો તમારે વચ્ચેની અથવા એની આજુબાજુની કોઈ પણ સંખ્યા તમે પસંદ કરી શકો. તો અહીંયા પસંદ કરું છું 2750. તો અહીં તમારું મધ્યક ધારું છું 2750. જો ધારેલો મધ્યક મેં ધાર્યો 2750. તો આ તમારું a મળી ગયો. તો આની અંદરથી a મળી ગયો. દરેક ની અંદર આપણે ગેપ ચેક કર્યો તો h કેટલો મળ્યો તો કે ભાઈ વર્ગ અંતરાલ h મળી ગયો તો આપણને 500. તો આ મળી ગયો 500. હવે શું કહે છે સિગ્મા fi ui શોધવાનું છે. તો સૌથી પહેલા તમારે ui નું સૂત્ર મૂકવાનું. ui એટલે xi - a ભાગ્યા h. બરોબર. તો ui નું સૂત્ર મૂકીએ મિત્રો. તો જો અહીં xi કેટલા છે? તો xi છે 1250 માઈનસ a શું કરવાનું a એટલે 2750 ભાગ્યા h એટલે કેટલા આવશે મિત્રો 500. તો આવી રીતે તમે બાદબાકી કરીને મેળવો તો જો અહીંયાથી 1500 ભાગ્યા 500 કરશો એટલે તમારો જવાબ આવશે -3. કેમ? નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ થાય છે, મોટી સંખ્યાની નિશાની -3 થાય. એ જ રીતે તમારે શું કરવાનું એક એક સંખ્યા ઘટાડતું જવાનું. તો જો અહીંયા તમે કરશો એ રીતે આ સૂત્ર મૂકી અને તમે શોધશો ui એટલે તમને મળશે -2, પછી એ મળશે -1. બરોબર. આ 2750 થી 2750 જતા એટલે 0. પછી જે રીતે ઉપર માઈનસ ના ઓર્ડરમાં તો એ જ રીતે એ પ્લસ માં લખવાનું. તો જો 1 છે તો એ +1, અહીંયા -2 છે તો અહીંયા +2, અહીંયા +3 છે તો એ -3 છે તો અહીંયા +3, ઉપર -4 હોઈ શકે તો અહીંયા કેટલા અહીંયા +4. તો આમ તમને ui મળી ગયું મિત્રો. ui મળ્યા બાદ તમારે શું કરવાનું છે fi * ui. તો fi એટલે કેટલા છે? જો આ તમારા fi થઈ ગયા. fi અને ui નો શું કરવાનું ગુણાકાર. તો 24 ગુણ્યા 3 કરવાના. જો fi ui 24 ગુણ્યા 3 કરશું 24 * 48, 48 ને 4 કેટલા થાય? 52 20 72. બરોબર. તો એ થઈ જશે -72. કેમ? અહીંયા 24 પ્લસ છે પણ -3 કેવા છે? એટલે 3 કેવા છે? માઈનસ. તો બંનેનો ગુણાકાર માઈનસ આવી ગયો. 40 * 80 એટલે કે ભાઈ -80. બરોબર. પછી 33 એકા 33 છે તો ભાઈ -33. 28 * 0 એટલે થઈ જશે 0. 30 એકા 30, 22 દુ 44, 16 એકા 16, 16 દુ 32, 16 તારી 48. ત્યારબાદ જુઓ 7 ચોક 28. બરોબર છે મિત્રો. હવે આપણે શું કરીશું જે માઈનસ વાળી સંખ્યા છે એનું ટોટલ કરીશું. તો એ જો તમારું જે માઈનસ વાળી સંખ્યા છે કઈ કઈ છે? તો ભાઈ 72, 80 અને 33. તો તે જો ટોટલ કરીએ મિત્રો આપણે તો એ તમને મળી જશે -185. ત્યારબાદ આનું ટોટલ કરતા તમને મળશે કેટલા મળશે? તો ભાઈ 150. બરોબર. હવે શું કરવાનું? આનો અને આનો સરવાળો કરીએ મિત્રો. સરવાળો તો સિગ્મા fi ui બરાબર -185 વત્તા 150 બાદ બાકી કરશો અથવા સરવાળો કરશો મિત્રો એટલે તમારે જે મોટી સંખ્યાની નિશાની આવશે અને એની અંદરથી નાની સંખ્યા છે બાદ થઈ જશે એટલે ઉમેરાઈ જશે એવું કહેવાય અહીંયા આ કેસમાં. તો શું થઈ જશે? -35 જવાબ આવવાનો. સિગ્મા fi ui -35 મળી ગયું. સિગ્મા fi તો તમને અહીંયા આપેલું જ છે 200 ગણોની સંખ્યા. તો ચલો હવે સૂત્રની અંદર કિંમત મૂકી દઈએ. તો એ કેટલા છે મિત્રો? તો એ તમને મળી ગયેલા છે 2750. બરાબર. તો અહીંયા લખું છું ચલો કે ભાઈ સૂત્રમાં
કિંમત મૂકતા તો ચલો x બાર બરાબર a કેટલા આપેલા છે મિત્રો? તો a આપેલા છે 2750 વત્તા સિગ્મા FIUI એટલે -35 ભાગ્યા સિગ્મા FI કેટલા છે મિત્રો? તો સિગ્મા FI છે આપણા 200 ગુણ્યા h કેટલા છે? તો કે h એટલે વર્ગ અંતરાલ તમને જો એ કેટલો આપેલો છે, શોધેલો છે આપણે 500 શોધેલો છે અને આપેલો છે જો 1000 થી 1500 એટલે 500 નો વર્ગ અંતરાલ આપેલો છે. તો જો એ શું કરીએ છીએ આપણે? તો જો 35 * 500 ભાગ્યા 200 તો 0 ઉડાડી દઈએ, ઉડી ગઈ બરોબર. ત્યારબાદ જો એ 0 ઉડી જશે, ઉડી ગઈ બરોબર. હવે આ 35 ગુણ્યા 5 કરવાના મિત્રો, આપણે કેટલા કરવાના? 35 ગુણ્યા 5. તો 35 ગુણ્યા 5 કરીએ મિત્રો તો જો એ પાયો 25, 25 નો પાંચડો વધી પડી 2, 5 તારી 15 ને 2 17, 175 જવાબ આવે બરોબર. 175 ભાગે કેટલા કરવા પડશે આપણે? 2. તો જો એ લખી નાખું છું કે x બાર બરાબર 2750, આ માઈનસ છે પ્લસ ને ગળી જશે એટલે 175 ભાગ્યા 2, માઈનસ છે પ્લસ ને કેન્સલ કરી નાખો મિત્રો બરોબર. અને અહીંયા વધ્યું 175 ભાગ્યા 2 તો 175 ભાગ્યા 2 કરીએ મિત્રો તો 2 8 16 થઈ જવાના, વધશે 1 અને અહીંયા નીચે વધશે 5 બરોબર. તો જો નીચે ઉતરશે 5, અહીંયા થઈ જશે જો 7 2 14 એટલે કે ભાઈ 2 સિત્તા 14 કરીએ મિત્રો તો એ વધશે 1, અહીંયા પોઈન્ટ મૂકી અને 0 ઉતારવાનો, 2 પંચા 10 તો તમારો જવાબ આવ્યો 87.5. તો જો એ કેટલા થઈ જશે? 2750 બરોબર. આ બંનેનો ભાગાકાર કર્યો મિત્રો તો આપણને મળી ગયો એ 87.5 તો -87.5 બરોબર. આવી રીતે ભાગાકાર થયો તો શું કરવાનું? એની અંદર બાદબાકી કરી દેવાની. કોના જોડે? તો ભાઈ 2750 માંથી આપણે કેટલા બાદ કરવાના? 87. એટલે 2750 એટલે કશે કઈ ના આવે એટલે 00 લખવાનું, આમાંથી બાદ કરવાના 87.5. તો ચલો હવે શું કરીશું? બાદબાકી કરવાની જેમ સાદી રીતે કરતા હોય એ જ રીતે. એ થઈ જશે 9 9 બરોબર. એ 0 માંથી 0 જશે એટલે 0, એ 9 નહીં સોરી 10 થશે, 10 માંથી 5 જશે એટલે 5 બરોબર. 9 માંથી 7 જશે એટલે 2, ત્યારબાદ એ 4 માંથી 8 જાય તો ના જાય મિત્રો, તો એ શું કરવું પડશે? આ બાજુથી દશકો લેવો પડશે. 14 માંથી 8 જશે મિત્રો તો કેટલા રહેશે? 6 અને આગળ કઈ ના હોય એટલે મિત્રો એ થઈ જશે 6, કારણ કે આગળથી દશકો લીધો તો બરોબર. તો ઉતર્યા 6 અને ઉપરથી ઉતરશે 2, ત્યારબાદ પોઈન્ટ ની નીચે પોઈન્ટ ઉતારી દેવાનું તો એ 2662.50 જવાબ મળશે. તો x બાર બરાબર 2662.50 બરોબર. તો અહીંયા હું લખું છું કે અહીં મળતી માહિતીનો મધ્યક 2662.50 થાય બરોબર. તો અહીં તમને અહીંયા શું મળી ગયું? મધ્યક મળી ગયું. તો મિત્રો આમ તમારો સ્વાધ્યાય 13.2 નો દાખલા નંબર 3 અહીંયા પૂરો થાય છે, જેની અંદર આપણે બહુલક ગણાયો અને મધ્યક ગણાયો. આની અંદર અથવા ગણિતના ધોરણ 10 ના કોઈ પણ ચેપ્ટર ની અંદર ક્વેરી હોય તો તમે મને એનો વિડિયો અથવા જે વિડિયોની અંતની અંદર WhatsApp નંબર આપેલો છે તેના ઉપર તેની રકમ મોકલી શકો છો. અને તમને જો આ વિડિયો ગમતો હોય મારો તો તમે તમારા મિત્રોને શેર કરજો અને આ વિડિયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને આવા જ વિડિયો મળતા રહે. ધન્યવાદ.